તો દીપોત્સવ સ્પેશિયલમાં એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. દીપન, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને શરૂઆત કરીએ દિવાળીના વિશેષ સાથે. તો ઘણી તમને શુભકામનાઓ દિવાળીની અને નવા વર્ષની. પણ તમને શું લાગે છે કે નવું વર્ષ, જે સંવત આપણે નવા વર્ષમાં જઈ રહ્યા છે, ઇક્વિટી ઇન્વેસ્ટરને કેટલું એક પોઝિટિવનેસ આપી શકે છે આગળ જતાં? જે રીતે આપણે અત્યારે જોઈ રહ્યા છે કે જે સિનારીઓ ચાલી રહ્યો છે કે વોલેટાઇલ માર્કેટ તો છે પણ પોઝિટિવ ટ્રેન્ડ બતાવી રહ્યું છે અને ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ઘણી બધી આવી રહી છે. નેક્સ્ટ યર તમે કઈ રીતનું જોઈ રહ્યા છો? Yeah, Preeti, happy Diwali to you and puri CNBC Bajarni team. Happy Diwali and wishing you a prosperous new year. And I think that આ જે વર્ષ આવશે will be amongst the best ever in the Indian stock markets. કારણ કે જેટલા બધા પ્રોબ્લેમ્સ હતા, કોવિડ રિલેટેડ, ઇન્ફ્લેશન, US માર્કેટ, યુક્રેન, આ બધા જે નેગેટિવ ફેક્ટર્સ છે એ બધા પ્લે આઉટ થઈ ચૂક્યા છે, ડિસ્કાઉન્ટ થઈ ચૂક્યા છે. અને હવે જરા પણ ગ્લોબલ માર્કેટમાં થોડી સ્ટેબિલિટી આવશે અને કોમોડિટી માર્કેટ્સ થોડું સ્ટડી થશે, we will see કે આપણી માર્કેટ્સ will do exceedingly well. ઇન્ડિયાના જે કોર્પોરેટ અર્નિંગ્સ છે, કન્ઝ્યુમર સ્પેન્ડિંગ છે, ઓવરઓલ સેન્ટિમેન્ટ જે છે બિઝનેસમાં, અને જે રીતના કેપેક્સ સાયકલ પિકઅપ થઈ રહી છે, આઈ થિંક વી આર ગોઈંગ ટુ લુક એટ વેરી ગુડ યર ઓવર ધ નેક્સ્ટ, નોટ જસ્ટ નેક્સ્ટ યર બટ વેરી ગુડ 2-3 years ફોર ધ ઇન્ડિયન ઇકોનોમી એન્ડ ધ ઇન્ડિયન સ્ટોક માર્કેટ્સ. અને ગવર્મેન્ટની રિફોર્મ્સ પણ હજી ઇઝ ડુઈંગ પ્રિટી વેલ and they are quite strong and quite proactive. And open faydo, I think, will come to Indian economy per se. દીપન, આપણે આમ જોવા જઈએ તો આપણા માર્કેટ્સ ફંડામેન્ટલી સ્ટ્રોંગ જ રહ્યા છે. અને જે આપણે રિઝલ્ટ્સ આવતા જોયા છે ક્વાર્ટર ટુ ક્વાર્ટર સુધીના, તે આપણે જોઈ રહ્યા છે કે એ એક પ્રૂવ પણ કરે છે કે ઇકોનોમી ઇઝ ગોઈંગ ધ વે ઇટ શુડ. અને આપણે એક બેટર પોઝિશનમાં છે ગ્લોબલ માર્કેટ્સ કરતાં, ગ્લોબલ ઇકોનોમી કરતાં. પણ તમને લાગે છે કે અત્યારે જે ગ્લોબલ ઇકોનોમી છે એ થોડીક દે ડોન્ટ નો હાઉ ટુ ગો અબાઉટ, કારણ કે ત્યાં એક ઘણું બધું મિસમેચ છે અને હવે ખબર નથી પડતી કે કઈ રીતે ટેકલ કરવું. અને એની વોલેટાલિટી ત્યાં જે સિચ્યુએશન બની રહી છે એ આપણા માર્કેટને અફેક્ટ કરી રહી છે. કઈ રીતે તમે ગ્લોબલ માર્કેટ્સની ઇફેક્ટ, ગ્લોબલ ઇકોનોમીની ઇફેક્ટ આપણા માર્કેટ પર પડતા જોઈ રહ્યા છો, ઇફ એટ ઓલ? જો પ્રીતિ, હું ગ્લોબલ માર્કેટનો એક્સપર્ટ તો છું નહીં, પણ એટલું હું જરૂરથી જાણું છું કે જ્યારે ડાઉ જોન્સ અને ફુટસી ને નાસ્ડેક ને બધું પડે છે ત્યારે અહીંયા આપણે આપણી માર્કેટ પણ ઓલ્સો કરેક્શન જોવા મળે છે. ભારી એફઆઈનું સેલિંગના કારણે આપણું માર્કેટ પણ દબાયેલું રહે છે. અને જ્યારે ત્યાં આગળ થોડી સ્ટેબિલિટી આવે છે કે થોડું પણ ત્યાં માર્કેટ વધે છે, તો અવર માર્કેટ્સ આર ગોઈંગ અપ ફાર હાયર એન્ડ ફાર ફાસ્ટર. એટલે ગ્લોબલ માર્કેટ્સ, ગ્લોબલ ઇકોનોમીનું એનાલાઇઝ કર્યા કરતાં આઈ વુડ પ્રિફર ટુ ફોકસ ઓન ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક સ્ટોરીઝ અને કયા સેક્ટર્સ પર સારી ઓપોર્ચ્યુનિટી જોવા મળે છે, વિચ ઓફકોર્સ વી વિલ ડિસ્કસ. અને કેવી રીતના પોર્ટફોલિયો પોઝિશન કરવો જોઈએ ફોર ધ નેક્સ્ટ 12 to 24 months એન્ડ ઇવન બિયોન્ડ. આઈ થિંક ત્યાં પર ફોકસ કરશું તો જરા થોડા સ્ટ્રેટેજી વાઇઝ સારી રહેશે. કારણ કે ગ્લોબલ માર્કેટ્સ, ગ્લોબલ ઇકોનોમી પ્રિડિક્ટ કરવાનું બહુ જ મુશ્કેલ છે, કોઈ કરી નથી શકવાનું. અને ત્યાં ધારો કે કંઈ પણ પ્રોબ્લેમ આવે તો વી હેવ ટુ ફેસ ઇટ, એન્ડ ઇફ દેર આર ઇશ્યુઝ ઓવર ધેર ઇટ વિલ ઇવેન્ચ્યુઅલી ગેટ ડિસ્કાઉન્ટેડ. ફોકસ ઓન આ માર્કેટ્સ પર તો કેવી રીતનું હવે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે? કારણ કે આઈ થિંક બધા જ ઇન્વેસ્ટરને એક સારા રિટર્ન જોઈએ છે. તો કઈ રીતનું તમે ઇન્વેસ્ટર્સને કહેશો કે કઈ રીતનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, સેક્ટર વાઇઝ, સ્ટોક સ્પેસિફિક વાઇઝ, ગોઈંગ ફોરવર્ડ આપણા ન્યૂ યરમાં આપણો પોર્ટફોલિયો કેવો દેખાવો જોઈએ? આઈ થિંક ઇન્વેસ્ટર્સની એક સ્ટ્રેટેજી બનાવવી જોઈએ ઇક્વિટીમાં ઇન્વેસ્ટ કરવા માટે. That strategy should be based on તમારું સેવિંગ્સ કેટલું છે અને બાકી તમારા ખર્ચા કેટલા છે અને તમારું લોંગ ટર્મ ઓબ્જેક્ટિવ કેવું છે. So I think based on that, investors should definitely increase their exposure to equity over a period of time. અને એવી સારી ઓપોર્ચ્યુનિટીઝ છે આપણા માર્કેટ્સમાં. You can do the research yourself or go to mutual fund or portfolio manager or investment advisor. અને આ દેશમાં જે રીતના ડાયવર્સિટી છે as far as stocks are concerned, અને કેટલી બધી ઇન્વેસ્ટમેન્ટ થીમ્સ અત્યારે એક્ટિવ છે અને ઘણા એવા સેક્ટરો છે વિચ આર ડુઈંગ વેરી વેલ. એટલે આઈ વુડ સે કે ધીઝ આર વેરી ગુડ ટાઈમ્સ ટુ ઇન્ક્રીઝ એક્સપોઝર ટુ ઇક્વિટી. આવતા 3-4 વર્ષ ઘણું જ સારું રહેશે ઇન્ડિયા માટે.
અને I think investors should participate in this road to prosperity. Sector wise will keep on changing. આજે ધારો કે કમોડિટી કન્ઝ્યુમર્સમાં પ્રેફરન્સ છે તો કાલે કદાચ કમોડિટી સ્ટોક્સમાં ઇન્વેસ્ટ કરજો. આજે સિમેન્ટના રિઝલ્ટ ખરાબ આવ્યા છે તો આપણે રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરશું. જ્યારે રિયલ એસ્ટેટ ટર્ન થશે ત્યારે બીજું કોઈ સેક્ટર આવશે. એટલે ઇન્ડિયાની ખાસિયત એ છે કે એટલા બધા સેક્ટરો છે અહીંયા આગળ ને એટલી બધી ઇન્વેસ્ટમેન્ટ થીમ્સ છે કે યુ કેન કીપ અ નાઇસ વેલ ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો getting in and getting out of industries as and when they perform or underperform. પણ શરૂઆત કરવી હોય દીપન, અત્યારે જે ઓપોર્ચ્યુનિટીઝ બની રહી છે, જે રીતનું માર્કેટ છે, જે રીતના વેલ્યુએશન આપણે જોઈ રહ્યા છે, તમે ક્યાં ઓપોર્ચ્યુનિટીઝ જોઈ રહ્યા છો? કોઈ એવા પસંદીદા તમારા કાઉન્ટર્સ કે સેક્ટર્સ? I think that જે બેન્કિંગ સેક્ટર છે, બેન્કિંગ NBFC, that is doing very well. અને જે પણ પહેલા થોડા ઘણા રિઝલ્ટ આવ્યા છે સપ્ટેમ્બર ક્વાર્ટરના, it is showing that this is the best ever period for banks. એનું કારણ એ છે કે ક્રેડિટ ગ્રોથ સારી રીતના પિકઅપ થઈ રહ્યું છે અને જે NPA કોસ્ટ છે હજી વધી નથી. That will come maybe 2-3 years down the line. અને બેન્કિંગ સેક્ટર has been a laggard right from 2018 IL&FS ની ક્રાઇસિસથી, જ્યારથી એ લોકોની જે રીતના NPAs વધી ગયા હતા અને પ્રોવિઝનિંગ કરવાના લીધે એ લોકોના પ્રોફિટ્સ પર બહુ જ ભારે અસર પડ્યો હતો. But I think the worst is over for the banking sector. અને જે રીતના રિટેલ ક્રેડિટ પિકઅપ થઈ રહી છે, કેપેક્સ સાયકલ પણ પિકઅપ થઈ રહ્યું છે, ગવર્મેન્ટ સ્પેન્ડિંગ વધી રહ્યું છે, ઓવરઓલ ઇકોનોમી સારી થઈ રહી છે. તો આઈ થિંક યુ સી વેરી ગુડ ટાઈમ્સ ફોર બેંક્સ. એટલે મારા ખ્યાલથી એટલીસ્ટ 30-40% શુડ બી ઇન ગુડ ક્વોલિટી બેંક્સ. આ પ્રેફરન્સીસ ફોર પ્રાઇવેટ સેક્ટર બેંક્સ, બટ ઇવન PSU બેંક્સમાં સારો એવો ટ્રેડિંગ રેલી આપણને જોવા મળશે. સો બેંક્સ ઇઝ વન સેક્ટર વિચ વન શુડ બી વેરી ઓવરવેટ ઓન. Apart from that, I think automobiles also are hitting a very good patch over here, especially જે four-wheelers છે, like Maruti છે, Mahindra છે, Ashok Leyland છે, maybe to an extent even Tata Motors. I think they are all doing very well. So auto ancillary also, ancillary companies like I would say Minda Industries, Minda Corporation છે, I think all of them should do exceedingly well going forward also. So auto is the second sector which we are quite positive on. And anything to do with consumer. હવે આજની તારીખમાં કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ, કન્ઝ્યુમર ઓરિએન્ટેડ સ્પેન્ડિંગ એટલી બધી સેક્ટર્સ થઈ ગઈ છે that you have a great deal of choice over there. એબ્સોલ્યુટલી નહીં. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે ફેસ્ટિવલ સિઝન આપણી ચાલી રહી છે કે ચારે બાજુ ખરીદી છે. સાથે જ જ્યારે કન્ઝ્યુમર ડિસ્ક્રિપ્શનની તમે વાત કરી તો એક બીજો જે સેક્ટર એની સાથે જોડાયો છે એ છે ટ્રાવેલ, હોટેલ્સ. ત્યાં પણ આપણે એક બિગ બૂમ જોઈ રહ્યા છે. ત્યાં તમે કોઈ રોકાણ કરવાની સલાહ આપશો? Absolutely. I think consumer discretionary, consumer oriented stocks apart from many other segments, travel is a very important segment. અને ત્યાં આગળ સારું એવું revenge travel હજી પણ જારી છે. And lot of consumers are traveling domestic, international. એના કારણે ઘણી બધી કંપનીને બહુ જ ફાયદો થશે. With disclosure that we and our clients are invested, our preference is for a few select hotel shares like Indian Hotels is there or Mahindra Resorts is there. I think they should do very well. પછી અમુક niche travel companies છે જેમ કે Easy Trip Planner છે અને એક નવી પ્લેટફોર્મ કંપની છે listed Rate Gain Technologies which benefits from domestic as well as international travel. So I think that there are good opportunities over here. You could also add Delta Corp to the list. It's a company, India's only listed company જે casino ચલાવે છે અને સપ્ટેમ્બર ક્વાર્ટરના ફિગર્સ બહુ જ સારા આવ્યા છે and because of increased travel we can expect this company also to do very well. But a disclosure that we and our clients are invested, so our views may be a little prejudiced. યસ. સાથે જ આઈટી સેક્ટર તમે કઈ રીતે જોઈ રહ્યા છો? બિકોઝ વેલ્યુએશન વાઇઝ અત્યારે એક ખાસા એક સબડ્યુટ થઈ ગયા છે, કમ્ફર્ટેબલ પોઝિશનમાં જઈ રહ્યા છે. તમે આઈટીમાં અત્યારમાં રોકાણ કરવા માટેની સલાહ આપશો? જો IT would have been a good sell maybe 4-5 months ago or so, પણ જે રીતના કરેક્શન આવી રહ્યું છે, I think if you are invested in IT stocks and I see software company ઘણા બધા actually બધા જ પોર્ટફોલિયોમાં કોઈ ને કોઈ સોફ્ટવેર સ્ટોક્સ તો પડ્યા જ હોય છે and they have really underperformed big time. પણ I think આ જે વેચવાનો સમય હતો એ જતો રહ્યો છે. So you just have to wait it out, you just have to remain invested અને ક્યારેક તો આ સાયકલ ટર્ન થશે. અત્યારે પ્રોબ્લેમ શું છે આઈટીમાં કે યુએસ ને યુરોપની હાલત બહુ જ ખરાબ છે.
મેક્રો ઇકોનોમિક ફેક્ટર્સના કારણે there is some uncertainty around additional IT spending. પણ એ ઇસ્યુ જ્યારે જ્યારે સુધરતો જશે અને IT spending પાછું વધવા માંડશે then Indian IT company should do very well. Already I feel, મારો વ્યૂ એ છે કે જેટલું ખરાબ આપણે ધારતા હતા એટલીસ્ટ ફોર સપ્ટેમ્બર ક્વાર્ટર એટલું ખરાબ તો છે નહીં ઇન ટર્મ્સ ઓફ ડિમાન્ડ સિનેરિયો. એટલે ડિમાન્ડ આમ પ્રિટી મચ ડિસન્ટ છે IT સેક્ટરમાં. એટલે આઈ વુડ જસ્ટ સે રિમેન ઇન્વેસ્ટેડ. ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ કરવા હોય ઓન કરેક્શન યુ શુડ ગો ફોર મિડ કેપ IT સ્ટોક્સ. ઓલરાઈટ. જ્યારે તમે ડિમાન્ડની વાત કરી દીપન, ઓલવેઝ મારો એક ક્વેશ્ચન હોતો હોય છે અને એ છે કે બિકોઝ આપણે એક પેન્ટઅપ ડિમાન્ડ જોઈ કોવિડ બાદ અને અત્યારે જે ફેસ્ટિવિટીઝની જે એક રો ચાલી રહી છે ને એમાં આઈ થિંક પીપલ વોન્ટ ટુ જસ્ટ એન્જોય અને એની એક આપણે ડિમાન્ડ બનતા જોઈ રહ્યા છે. પણ એક બાજુ એક ઇન્ફ્લેશન આપણા કન્ટ્રીમાં પણ છે થોડું, આપણે જે રોજની રોજ વસ્તુઓ આપણે જોતા હોઈએ એમાં. તમને શું લાગે છે કે આ ડિમાન્ડ આફ્ટર ફેસ્ટિવિટીઝ પણ કન્ટિન્યુ રહેશે જે રીતે આપણે અત્યારે રોબસ્ટ ગ્રોથ જોઈ રહ્યા છે એ પ્રમાણે? Absolutely. I think you spoke about festive demand. Our festive demand is going to be the best ever. Festive season will be the best ever for the country. And demand is pretty much decent despite so much of inflation. And હવે તો inflation ઇન્ડિયામાં ધીરે ધીરે ઓછું થતું જાય છે. So that certainly should sustain demand. All I feel is that જે global sentiment છે, જે global factors છે, that should not remain spoiled or should remain under stress for more than 3-4 months. Then we have to revisit our view as far as Indian demand and Indian sentiment is concerned. You are absolutely right, Dipen. અને એમાં એક તમને કહેવા માંગીશ કે આઈ વોઝ શોપિંગ અને ઈ વોઝ અ સ્મોલ વેન્ડર પણ કે અમે આવી દિવાળી જોઈ નથી, એટલી બધી ડિમાન્ડ છે આ વખતે અને હી વોઝ સો વેરી હેપી. મીન્સ યુ કુડ સી ધ હેપીનેસ કે જે રીતે એ લોકોનો બિઝનેસ અત્યારે ચાલી રહ્યો છે આ ફેસ્ટિવલમાં ને દિવાળીમાં કે અમને ટાઈમ નથી હોતો એટલું બધું ચાલી રહ્યું છે. સો દેટ શોઝ કે કઈ રીતે ગ્રાઉન્ડ લેવલ પર અત્યારે આપણને ડિમાન્ડ જોવા મળી રહી છે. પણ બીજો જે સેક્ટર છે દીપન એ છે ટેલિકોમ સેક્ટર. હવે અહીંયા પણ આપણે 5Gની તરફ જઈ રહ્યા છે. કઈ રીતે તમે ટેલિકોમ સેક્ટરને જુઓ છો, પાવર સેક્ટરને જોઈ રહ્યા છો, એનર્જી, ઓઇલ એન્ડ એનર્જી, આ સેક્ટર્સમાં કોઈ તમને રોકાણની તક અત્યારે દેખાઈ રહી છે? See, I'd like to avoid oil, energy, refining, all these companies. A cyclical businesses છે. And I don't think that they should do very well or create too much value over the longer period of time. Telecom છે એમાં તો ખાલી એક જ listed company છે, that being Bharti Airtel. Vodafone નું તો કંઈ કહેવાય નહીં આગળ. I would say that we are very positive on Bharti Airtel. Again a disclosure over here. અને જે રીતના market share consolidate થઈ રહ્યું છે અને મારા ખ્યાલથી they will start to increase their ARPUs as soon as 5G becomes more and more active. અને એનું 5G નું રોલ આઉટ થશે, they will try and increase their yields around that particular offering. So very positive on Bharti Airtel also. Balance sheet quality ઘણી સારી છે. ગવર્મેન્ટનું સારું એવું એન્કરેજમેન્ટ છે for telecom companies. So one should remain invested in Bharti Airtel. અને કરેક્શનમાં you could even add stock of Bharti Airtel. ઓકે, તો તમે એડ પણ કરી શકો છો અને જો તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ હોય તો ભારતી એરટેલમાં તમે બન્યા રહી શકો છો. ઓન દેટ નોટ દીપન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને વન્સ અગેન વેરી હેપી દિવાળી ટુ યુ અને હેપી ન્યૂ યર. તો આ હતા એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા, જે નવી વર્ષ માટે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ એના પર આપણે વાતચીત કરી. પણ એ સાથે જ અહીંયા સમય થઈ રહ્યો છે એક બ્રેકનો. બ્રેક લઈશું ને પાછા ફરીશું. જોડાયેલા રહેજો.